मॉर्निंग गाइस, तेरा टाइम जो है सवारना 5। मैं सोन पर एक थे, मैं जाओ मटे निकली गया था। वाह मस्त लाइट थे कि बाकी तो सोन पर एक थे, जाओ मटे मैं लोगों तेरे निकली गया थी। क्लियर टीम लाइट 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 સોનપ્રે થી જવા માટે આપણે ઈ પાસ કઢાવવો પડે છે, તો અત્યારે એની લાઈનમાં ઊભા છે બધા પીઠું તો નહીં પણ આ ખચ્ચર તો સોનપ્રે થી જવા માટે કેદારનાથ માટે એક દિવસમાં 800 જણાને જ પરમિશન મળે છે, તો અત્યારે લાઈનમાં ઊભા છે અને એના માટે ઈ પાસ પણ કઢાવવો પડે છે। એના માટે ઓનલાઈન પણ કઢાવી શકો અને અહીંયા આવીને પણ કઢાવી શકો। અને હવે અમે નીકળશું અહીંયાથી ગૌરીકુંડ માટે। ગૌરીકુંડ સુધી રિક્ષા ને એવું બધું જાય છે, અહીંયા ટેક્સી ને એવું બધું, ત્યાંથી અમે હાલવાનું સ્ટાર્ટ કરશું કાંટો પછી આ ખચ્ચરમાં। હા ગાઈઝ, અહીંયા હું બને એટલું ઓછું બોલવાની ટ્રાય કરીશ, કેમ કે અહીંયા ઓક્સિજન લેવલ પણ ઘટી જાય છે, તો શ્વાસ લેવામાં પછી તકલીફ થાય, એના કરતાં ન બોલ્યું સારું। તો એમના જ આપણે વિડીયો શૂટ કરશું અને જોઈ શકો છો તમે અહીંયા કેટલી ઠંડી છે। અમે હવે કેદારનાથની યાત્રા માટે નીકળી ચૂક્યા છે, હું રાજુ બોલવાનું રાખીશ નહીં કેમ કે અત્યારથી પ્રોબ્લેમ થાય છે। આપણે વધારે ઊંચો હોય ને ત્યારે કરીને થોડું ઓલું થાય, બાકી નથી વાંધો આવતો। હા શું કરે અહીંયા માસ કાઢે ઘણી આવે, મને ઘણી માસ લે પેલું તો ઘણી ઓલી તકલીફ થાય, શ્વાસ રોવું પડે। સાચી વાત છે, દેખાય ભાઈ બરફ દેખાય, ઓહ ભાઈ સાહેબ આવું ધાર્યું છે, ઉલટું જેવું હોય ને તો લોચો થાય,
કિલોમીટર હાલીને હું હવે થાકી ગયો છું, તો અત્યારે ખતર બાંધ્યું છે મેં. ધીરે ધીરે ભાઈ, ધીરે ધીરે. નહીં નહીં, ધીરે ભાઈ. Oh, oh, oh.